જયવંતુ દે દીપ્યમાન અમારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે મારું ભાગ્ય છે મને સાંપડ્યું વીર શાસનમ. જયવંતુ દે દીપ્યમાન અમારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે મારું ભાગ્ય છે મને સાંપડ્યું વીર શાસનમ. એ છે અમ ભાગ્ય વિધાતા એની ગૌરવશાળી ગાથા. પ્રણ લઈએ ઊંચી રાખશું એની પરમ પવિત્ર પતાકા. જયવંતુ દે દીપ્યમાન આ મારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે મારું ભાગ્ય છે મને સાંપડ્યું વીર શાસનમ. જયવંતુ દે દીપ્યમાન અમારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે મારું ભાગ્ય છે મને સાંપડ્યું વીર શાસનમ. એટલું પવિત્ર આ ગિરિરાજ છે કે જેના કાંકરે કાંકરે પથ્થરે પથ્થરે દાદા આદિનાથના પગલા પડ્યા છે. સિદ્ધોની ઉર્જા વહે છે. હે આદિનાથ દાદા, હું આપની ગોદમાં રહી હું પ્રતિજ્ઞા લઉં છું કે હું રોજ મારા માતા પિતા મારા શિક્ષકોને પગે લાગીશ. ક્યારે પણ વિદ્યાનો અવિનય નહીં કરું. ક્યારે પણ હું પેપરમાં રહેલું ભોજન નહીં જમું. મારા ગામમાં કે કશે પણ રહેલા નાનામાં નાના જીવજંતુઓની હત્યા હું નહીં કરું. મારા માતા પિતા મારા શિક્ષકો મારા અનંત ઉપકારી છે. માટે હંમેશા જીવનભર તેઓ જેવું શીખાડશે એવું જ હું જીવન જીવીશ. ક્યારે પણ હું એમની સામે નહીં બોલું. અને દાદા, આપની કૃપા મારા પર વર્ષાવતા રહેજો. બોલો શ્રી આદિનાથ ભગવાન કી જય. હું કોઈ જૂઠું નહીં બોલું. અનંત ઉપકારી તીર્થંકર શાસનને સ્થાપે. ચતુર વિદુષી સંઘની આગળ દેશના એ આપે. જીનવાણીનું શ્રવણ કરતા નર નારી પામે. નાનામાં નાનું પણ વ્યસન છે. સિગરેટનું હોય, માવાનું હોય, કેટલા જણને વ્યસન છે. આજે આ મુમુક્ષુ આખો સંસાર એના માતા અને પિતાને છોડી રહ્યા છે, સુખ સાહેબી છોડી રહ્યા છે. એ દીક્ષા લેશે ને પછી એમને એમ નહીં કે મારા પપ્પા છે, એમ કહેશે કે આ ભદ્રેશભાઈ છે. કારણ કે દીક્ષા પછી પપ્પાને પપ્પા કહેવાનો અધિકાર ખોવાઈ જાય છે. મમ્મીને મમ્મી ન કહી શકે, પપ્પાને પપ્પા ન કહી શકે, એમને નામથી બોલાવવા પડે. માતા અને પિતાનો સંબંધ પણ જ્યાં પૂરો થઈ ગયો તો આટલો ત્યાગ કરતો હોય અને ત્યારે આપણે આપણા વ્યસનને ખાલી જાહેર કરતા શરમ આવે. પ્રભુએ ચીંધ્યા માર્ગ ચાલી પહોંચે મોક્ષધામે. જીન વચનોને શિરધારી સમ્યક દર્શન અનુસારી. શાસન સબુટોએ પ્રજ્વલિત કરી જીન શાસનની ખુમારી. જયવંતુ દે દીપ્યમાન આ મારા વીરનું જીન શાસન. 27 તારીખે જ્યારે મારી દીક્ષા છે ને તો એ એક દિવસ આ આખું ગામ રાત્રિ ભોજન ન કરે અને માત્ર ખાલી સાંજે 6 થી બીજા દિવસે 6 વાગ્યા સુધીમાં ખાલી પાણી વાપરે. એટલું જો આપ કરી શકો તો આ મને ખૂબ ખૂબ આનંદ થશે. મને ગર્વ છે મારું ભાગ્ય છે મને સાંપડ્યું વીર શાસનમ. જયવંતુ દે દીપ્યમાન અમારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે મારું ભાગ્ય છે મને સાંપડ્યું વીર શાસનમ. તીર્થ રક્ષા સંભાળી કોઈએ વિહાર સેવા ઝાલી. જીવદયા કાજે વીરોએ પ્રાણ દીધા ધાડી. અનુકંપામાં સમયને સંપત્તિ ફાળી. તપસ્વીઓ પામે સિદ્ધિને કર્મોને વાળી. જ્ઞાનીઓ શ્રુત પ્રસરાવે
યુવા ઉત્કર્ષ કરાવે, આદર્શોની સંસ્કૃતિ કાજે રાજ પ્રતિબોધ આપે. જયવંતુ દે દીપ્યમાન આ મારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ. જયવંતુ દે દીપ્યમાન આ મારા વીરનું શિરશાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ. અનંતોપકારી તીર્થંકર શાસનને સ્થાપે. ચતુર વિદુષી સંઘની આગળ દેશના એ આપે. જીનવાણીનું શ્રવણ કરતા નર નારી પામે. પ્રભુએ ચીંધ્યા માર્ગ ચાલી પહોંચે મોક્ષધામે. જીન વચનોને શિરધારી સમ્યક દર્શન અનુસારી. ગામમાં ઘર નહીં, સીમમાં ખેતર નહીં, માથે કોઈ વર નહીં, તેનું નામ સાધુ. દરજીનું કામ નહીં, નાઈનું નામ નહીં, પાર્લર માટે દામ નહીં, તેનું નામ સાધુ. રસોઈની લપ નહીં, પરિવારનો ખપ નહીં, ખોટી ગપશપ નહીં, તેનું નામ સાધુ. તોય સુખનો પાર નહીં, મનમાં કોઈ વહેમ નહીં, મેળવે સુખ તમામ, તેનું નામ સાધુ. છોડી પોતાનું ગામ, કરે ધર્મના કામ, જપે ઈશ્વરનું નામ, મેળવે સુખ તમામ. વાહ! રોજ નવી મોજ, કરે પોતાની ખોજ, ડૂબે આનંદ ને હોજ, તેનું નામ સાધુ, તેનું નામ સાધુ. શાસન સબુટોએ પ્રજ્વલિત કરી જીન શાસનની ખો મારી. જયવંતુ દે દીપ્યમાન આ મારા વીરનું જીન શાસનમ. મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંપડ્યું વીર શાસનમ. જયવંતુ